never miss a video from the Aesthetic Clinics and Dr. Debraj Shome. હેલો, મારું નામ ડૉક્ટર સપના વડેરા છે. હું એક ફેશિયલ પ્લાસ્ટિક અને ફેશિયલ કોસ્મેટિક સર્જન છું અને હું ધી એસ્થેટિક ક્લિનિક્સ નામના એક ઓર્ગેનાઇઝેશન સાથે અટેચ છું એઝ અ કન્સલ્ટન્ટ. ધી એસ્થેટિક ક્લિનિક્સના આજની ડેટમાં ઇન્ડિયામાં મલ્ટિપલ સેન્ટર્સ છે. અમે મલ્ટિપલ જગ્યા અવેલેબલ છીએ, તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો બધી સિટીઝમાં જ્યાં અમારા સેન્ટર્સ અવેલેબલ હોય. આજે અમે જે પ્રોસિજરના બારામાં વાત કરવાના છે એનું નામ છે ફેશિયલ સ્કાર રિવિઝન. સ્કાર્સ મલ્ટિપલ ટાઈપના હોઈ શકે છે. ચાઇલ્ડહુડથી પણ સ્કાર હોઈ શકે, એક્નેના વજેથી પણ સ્કાર આવે, તમને કોઈ ચોટ લાગી હોય, કોઈ ટ્રોમા થયું હોય, કોઈ એક્સિડન્ટ થયું હોય એના પણ સ્કાર્સ હોય. અમારા સેન્ટરે એક એવું ટેકનિક નીકાળી છે ફોર ધ ટ્રીટમેન્ટ ઓફ સ્કાર, જે બાકી અવેલેબલ ટેકનિક્સથી ખૂબ વધારે સુપિરિયર છે, ખૂબ વધારે સરસ છે. ઓલ્ધો 100% સ્કાર ઇમ્પ્રુવમેન્ટ થાય કે નહીં એની ગેરંટી ન હોય, પણ 80-90% યા મેક્ઝિમમ જેટલું પણ સ્કાર ઇમ્પ્રૂવ થવાનું હોય એટલું અમે કરી શકીએ છીએ. અગર તમારા ફેસ પર બી આવો કોઈ સ્કાર હોય, તમારા બોડી પર આવો કોઈ સ્કાર હોય અને તમને એવું લાગતું હોય કે તમને એ સ્કારથી છુટકારો પાવો છે, સો યુ કેન શ્યોરલી ડ્રોપ એટ ધી એસ્થેટિક ક્લિનિક્સ. તમારી જે પણ પ્રોબ્લેમ હોય, તમારી જે પણ ક્વેરી હોય, તમે અમારાથી ડિસ્કસ કરી શકો છો. થેન્ક યુ.